હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલાં વસંત કિચનના બધા વ્યુઅર્સને દિવાળીના તહેવારોની ખૂબ ખૂબ શુભકામનાઓ, કે આપણા બધાના જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિનો વધારો થાય. આજે આપણે બનાવીશું પૌવાનો ચેવડો, અને એકવાર બનાવીને પૂરા મહિનો સ્ટોર કરીને ખાઈ શકશો. એકદમ સરસ ક્રિસ્પી રહેશે. તો ચલો મજેદાર રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરીએ પહેલાં, જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે, અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલા સુપર ટેસ્ટી ક્રન્ચી પૌવા ચેવડો બનાવવા માટે મેં લીધા છે 500 ગ્રામ પૌવા. પહેલા તો પૌવાને ચાળણાથી ચાળી લઈએ, કારણ કે તેમાં કચરો કે નાના નાના ટુકડા હોય તો તે નીકળી જાય. તો પૌવા ચડાઈ ગયા છે તો તેની સાઈડ પર રાખી દઈએ. હવે ફટાફટ બનાવી લઈએ પૌવા ચેવડાનો સ્પેશિયલ સિક્રેટ મસાલો. તો તેના માટે મિક્સર જારમાં 2 ચમચી ધાણા લઈશું. ધાણાની સુગંધ ચેવડામાં ખૂબ જ સરસ લાગે છે. 1 ચમચી જીરું, 2 ચમચી વરિયાળી. વરિયાળીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે, એટલે જરૂર વરિયાળી નાખજો. 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લઈશું. 1 ચમચી સંચળ પાવડર લઈશું. સંચળ પાવડરનો ટેસ્ટ ચેવડામાં મસ્ત લાગશે, જરૂર નાખજો. સ્વાદ અનુસાર મીઠું. 1 નાની ચમચી હળદર પાવડર. 1 મોટી ચમચી ચાટ મસાલો લઈશું. ચાટ મસાલો નાખવાથી બિલકુલ માર્કેટ જેવો ટેસ્ટ આવશે. જો તમારી પાસે ચાટ મસાલો ના હોય તો આમચૂર પાવડર ઉમેરજો. લાસ્ટમાં અડધી ચમચી હિંગ લઈને બધી જ સામગ્રીનો ફાઇન પાવડર પીસી લઈએ. જુઓ, એકદમ પરફેક્ટ પૌવાના ચેવડાનો બજાર જેવો જ મસાલો તૈયાર છે. તો તેને રાખી દઈએ સાઈડ પર. હવે કડાઈમાં તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે એક આવો જારો લઈશું. આ જારાને તેલ પર રાખી દઈએ અને તેમાં 1 કપ સિંગદાણાને મીડિયમ ગેસની ફ્લેમ પર ફ્રાય કરી લઈએ. સિંગદાણા ક્રિસ્પી થઈને ફ્રાય થઈ ગયા છે. આ રીતના હલાવીશું એટલે એક્સ્ટ્રા તેલ હોય તે નીકળી જાય. પછી તેને પ્લેટમાં લઈ લઈએ. હવે લેવાની છે 1 કપ ડાળિયાની દાળ. તેને પણ ફ્રાય કરી લઈએ. ડાળિયાની દાળને ફક્ત 1 જ મિનિટ થશે ફ્રાય થતાં. ચમચીથી આ રીતના ઉપર નીચે કરીશું. દાળ પણ ફ્રાય થઈ ગઈ છે તો તેને પણ પ્લેટમાં લઈ લઈએ. 1 કપ લઈશું સુકેલા ટોપરાની સ્લાઇસ. ચેવડામાં બહુ જ સારો ટેસ્ટ આવશે. ટોપરાની સ્લાઇસ પણ ક્રિસ્પી થઈ ગઈ છે તો તેને પણ પ્લેટમાં લઈ લઈએ. સાથે આપણે લઈશું અડધો કપ બદામ. મિનિટોનું કામ છે. બદામને વધારે ફ્રાય નહીં કરીએ, નહીતર કડવો ટેસ્ટ આવી જશે. બદામ પણ ક્રિસ્પી થઈ ગઈ છે તો તેને પણ પ્લેટમાં લઈ લઈએ. સાથે લઈશું અડધો કપ કાજુ. કાજુને મેં 2 ભાગમાં ડિવાઈડ કરી લીધા છે. તમારે ટુકડા લેવા હોય તો ટુકડા પણ લઈ શકો છો. તેને પણ મીડિયમ ગેસની ફ્લેમ પર હલાવતા રહીને ફ્રાય કરી લઈએ. કાજુનો પણ લાઇટ ગોલ્ડન આવી ગયો છે તો તેને પણ પ્લેટમાં લઈ લઈએ. હવે લઈશું અડધો કપ કિસમિસ. કિસમિસને પણ ફ્રાય કરી લઈએ. કિસમિસ ઝડપથી ફ્રાય થઈ જશે. થોડી જ વારમાં ફૂલેલી ફૂલેલી દેખાશે. આમાંથી તમને જે પસંદ હોય તે ચીજ લેવાની, ના પસંદ હોય તેને સ્કીપ કરી દેવાની. કિસમિસ ફ્રાય થઈ ગઈ છે તો તેને પણ પ્લેટમાં લઈ લઈએ.
સાથે લઈશું આપણે ચેવડાને ફ્લેવરફુલ બનાવે તે મીઠા લીમડાના પાન. તે પણ મેં અડધો કપ લીધા છે. તેની ફ્લેવર ચેવડામાં ખૂબ જ સરસ આવશે. જરૂર નાખજો. તેને પણ આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર ફ્રાય કરી લઈએ, ક્રિસ્પી થાય ત્યાં સુધી. પણ કલર વધારે ચેન્જ ના થાય તેનું ધ્યાન રાખજો. હવે આપણે પૌવાને ફ્રાય કરી લઈએ. ગેસની ફ્લેમ રાખીશું હાઈ અને તેલ પણ એકદમ સરસ ગરમ હોવું જોઈએ. એટલે જેવા પૌવા તેલમાં નાખીએ કે તરત જ ફૂલી જાય. થોડા થોડા કરીને ફ્રાય કરી લઈએ. ઠંડા તેલમાં જો પૌવા નાખશો તો પૌવા તેલ પી જશે અને બહુ વધારે હાઈ ફ્લેમ રાખશો તો પૌવા લાલ થઈ જશે. છે ને એકદમ ક્રિસ્પી ક્રન્ચી પૌવા દેખાય છે. પરફેક્ટ ફ્રાય થયા છે. બિલકુલ તેલ એબ્ઝોર્બ નથી કર્યું. બાકીના પૌવા પણ ફ્રાય કરી લઈએ. બિલકુલ તેલ એબ્ઝોર્બ નહીં કરે. બસ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, પૌવા તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ હાઈ રાખવાની. મસ્ત મજાના પૌવા તળાઈને તૈયાર થઈ ગયા છે. હવે પેનમાં 2 ચમચી તેલ ગરમ મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં નાખીશું સિક્રેટ વાલા મસાલા. ફક્ત 30 સેકન્ડ ફ્રાય કરીશું એટલે મસાલો કાળો ના પડે. બસ હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે આ મસાલાને પૌવામાં નાખીને મિક્સ કરી દઈએ. આ ટ્રીકથી શું થશે, એક તો મસાલો પૌવામાં પ્રોપર થઈ જશે અને ટેસ્ટ પણ પ્રોપર આવશે. ગમે ત્યારે ખાશો તો તેજ સ્વાદ અને ક્રિસ્પી જ રહેશે. હવે આપણે બધી જ સામગ્રીને ફ્રાય કરીને રાખી છે તે ધીરે ધીરે નાખી દઈએ. પૌવામાં હળવે હળવે મિક્સ કરી દઈએ. હવે આપણે 2 થી 3 ચમચી દળેલી ખાંડ નાખીશું. ખાંડ નાખવી બિલકુલ ઓપ્શનલ છે. ઘણા લોકોને ચેવડામાં ખાંડ ના ભાવે તો સ્કીપ કરી શકો છો. ચેવડો બિલકુલ ઠંડો થાય પછી જ ખાંડ નાખવી. સારી રીતના મિક્સ કરી લઈએ. બસ તૈયાર છે આપણો ઝટપટ બની જાય તેવો ટેસ્ટી પૌવાનો ચેવડો. લાગે છે ને એકદમ કુરકુરે, પરફેક્ટ. બિલકુલ તેલ એબ્ઝોર્બ નથી કર્યું. તો જરૂર દિવાળી પર બનાવજો. અને તમે એરટાઇટ બોક્સમાં ભરીને રાખશો તો પૂરા 2 મહિના ખરાબ નહીં થાય. પણ 2 મહિના તો ચાલશે પણ નહીં, ફટાફટ ખલાસ થઈ જશે. એટલો ટેસ્ટી બને છે. તો ફ્રેન્ડ્સ, તમને મારો આજનો વિડીયો કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.